नमस्कार दर्शक मित्रों, न्यूज लाइव में आप सबनु स्वागत छे। समाचारोनी साथे हूँ छु सोनल पटेल। शुरू करे बुलेटिन, ते पहेला अगत्यना समाचार थी शुरुआत करिए। अमदावाद थी आ ब्रेकिंग न्यूज मळी रह्या छे। अमदावाद में पीपी स्वामी की तबियत नाजुक छे, तेओने वेंटिलेटर पर राखवामां आव्या छे। मणिनगर गादी संस्थानना आचार्य छे पीपी स्वामी, के तेमनी तबियत वधु कथळी छे। आसपासना विस्तारोमांथी संतोने मणिनगर बोलावी लेवामां आव्या छे। आचार्य पुरुषोत्तम दासजी के तेमनी तबियत अत्यारे नाजुक छे, कोरोनानी तेमनी सारवार चाली रही छे। मणिनगर गादी संस्थानना आचार्य पुरुषोत्तम प्रियदासजी स्वामीनी तबियत वधु कथळी छे। गादी संस्थाना महंत अने जितेन्द्र प्रियदासजीना जणाव्या अनुसार सिम्स होस्पिटलमां हाजर डॉक्टरोए स्वामीने वेंटिलेटर ઉપરથી હટાવવાની ના પાડી દીધી છે। જો કે ડોક્ટરનું કહેવું છે કે સ્વામીજીના હૃદયના ધબકારા હજુ ચાલે છે। મુંબઈથી આવેલા ત્રણ ડોક્ટર તેમની દેખરેખ હેઠળ દેખરેખ રાખી રહ્યા છે। मणिनगर श्री स्वामी गांधी संस्थान आचार्य श्री पुरुषोत्तम देवदासजी स्वामीजी महाराज तेवश्री तबियत अत्यंत नादुरस्त है। सिम्स हॉस्पिटल में वेंटिलेटर पर से देश विदेश संतो हरिभक्त स्वास्थ्य जल्दी सारू थे दुनिया ने प्रार्थना कर रहा है। जय श्री स्वामीनारायण। तो मणिनगर गादी संस्थान आचार्य पुरुषोत्तम प्रियदासजी स्वामी की तबियत वधु कथड़ी छे। लोको तेमना माटे भजन कीर्तन करी रह्या छे। तबियत सुधरे ते माटे घरे भजन कीर्तन शुरू करी देवामां आव्या छे। सात जेटला संतो मणिनगर ना मंदिर मां ज भजन कीर्तन करी रह्या छे। आ उपरांत देश विदेश मां तेमना लाखों हरिभक्तो छे अने तेओ जल्दी साजा थाय ते माटे प्रार्थना करी रह्या छे। आचार्य स्वामीजी पासे त्रण संतोने पण राखवामां आव्या छे। बाकीना तमाम संतोने आसपासना विस्तारना मंदिरोमां स्थळांतर करवामां आव्या, परंतु संप्रदायना आचार्यनी तबियत वधु नाजुक थता परिष्ठ संतोने मंदिरमां परत बोलाववामां आव्या। तो आज मुद्दे बीजा अगत्यना समाचार मळी रह्या छे। पीपी स्वामीनी बे वखत प्लाज्मा थेरापी पण करवामां आवी छे, तेओने वेंटिलेटर पर राखवामां आव्या। તેમની તબિયત અત્યારે નાજુક છે। અમદાવાદમાં પીપી સ્વામીની બે વખત પ્લાઝમા થેરાપી કરવામાં આવી છે। સ્વામીની થયેલી પ્લાઝમા થેરાપી સફળ નથી થઈ, કોરોના નેગેટિવ આવી ગયો છે। દવાની સાઈડ ઇફેક્ટના કારણે કિડની અને ફેફસાને અસર પહોંચી છે। સ્વામી છેલ્લા પાંચ દિવસથી વેન્ટિલેટર પર છે અને તેમને કોરોના થયો, જો કે તેમની બે વખત પ્લાઝમા થેરાપી પણ કરવામાં આવી। પીપી સ્વામીની બે વખત પ્લાઝમા થેરાપી કરવામાં આવી, તબિયત વધુ કથળી છે અને સ્વામીની થયેલી પ્લાઝમા થેરાપી સફળ નથી થઈ, જો કે તેમનો રિપોર્ટ નેગેટિવ આવી ગયો છે, પરંતુ બોડીના અન્ય પાર્ટસને અસર પહોંચી છે, દવાની સાઈડ ઇફેક્ટ થઈ છે, કિડની અને ફેફસાને અસર પહોંચી છે। મણિનગર ગાદી સંસ્થાના આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીની તબિયત नाजुक छे, तेओने वेंटिलेटर पर राखवामां आव्या छे। फोनलाइन पर रीमा दोशी अपनी साथे जोडाया छे। रीमा, पीपी स्वामी के जेओनी तबियत अत्यारे नाजुक छे, बे वखत तेमनी प्लाज्मा थेरापी पण थई। जी सोनल, जे महत्वनी वात छे ते छे के मणिनगर गादी संस्थानना आचार्य पीपी स्वामी छे, जेमनो कोरोनानो रिपोर्ट पॉजिटिव आव्यो हतो, त्यार बाद तेमने अमदावादनी खानगी होस्पिटलमां सारवार माटे राखवामां आव्या हता। अत्यारनी परिस्थितिनी वात करीए तो हाल तेमनी तबियत खूब ज नाजुक छे। સાથે સૌથી મહત્વની વાત એ પણ છે કે બે વખત તેમના ઉપર પ્લાઝમા થેરાપી કરવામાં આવી અને તે પણ નિષ્ફળ નીવડી છે। તેનો કોઈ રિપોર્ટ જે જોઈએ તેવું રિઝલ્ટ જે સામાન્ય લોકોને આવતું હોય છે તે નથી આવ્યું। સૌથી મહત્વની વાત એ પણ છે કે અત્યારે તેમનો કોરોના તો નેગેટિવ થઈ ચુક્યો છે, પરંતુ તેમના જે અલગ અલગ જે બીમારીઓ છે, ત્યારે જૂન માસથી બીમાર હતા ત્યારે અત્યારે તેમની તબિયત વધુ નાજુક જોવા મળી રહી છે। તેમના લંગ અને ફેફસા સાથે કિડની જે કામ છે તે કરવાની બંધ કરી દીધા છે, ફેફસા અને કિડની। એટલે સૌથી મહત્વની વાત એ છે કે હાલ તેઓ વેન્ટિલેટર ઉપર છે, માત્ર તેમનું હૃદય ધબકી રહ્યું હોય તેમ કહી શકાય। જી, ડોક્ટરોનું શું કહેવું છે? જી, ખાસ તો જે પ્રકારની વાત છે કે તેમની ઉપર બે વખત પ્લાઝમા થેરાપી થઈ પરંતુ તે અસરકારક નથી નીવડી, ત્યારે ડોક્ટરોનું કહેવું એ છે કે એક તરફ તેમને ઓલરેડી તેઓ કોમોર્બિડ હતા, જૂન મહિનાથી તેઓ બીમાર હતા, સાથે જે પ્રકારની પરિસ્થિતિ છે કે આવનારા 24 કલાક તેમના માટે અત્યંત નાજુક છે તેમ કેવું ખોટું નથી। જી હા જી, રીમા આભાર જાણકારી આપવા માટે। તો ગાદી સંસ્થાના આચાર્ય પીપી સ્વામીની તબિયત વધુ કથળી છે। આસપાસના વિસ્તારોમાંથી સંતોને મણિનગર બોલાવી લેવામાં આવ્યા છે। તેમની પ્લાઝમા થેરાપી બે વખત કરવામાં આવી પરંતુ તે સફળ નથી નીવડી। સ્વામી છેલ્લા પાંચ દિવસથી વેન્ટિલેટર પર છે। મણિનગર ગાદી સંસ્થાના આચાર્ય પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીની તબિયત વધુ કથળી।
संवाददाता आयुषी याज्ञिक हॉस्पिटल थी अपनी साथे लाइव जोड़ाया छे। आयुषी, पीपी स्वामी के जेमनी तबियत नाजुक जोवा मळी रही छे। बिल्कुल सोनल, जे रीते आ एक समाचार सामे आवी रह्यो छे जेने लईने जे समग्र स्वामीनारायण पंच जे तेमां अत्यारे कही शकाय के चिंतानुं मोजुं पड़ी वर्युं छे। कारण के पीपी स्वामी के जेओ जे जून महिनामां जे कोरोना पॉजिटिव आव्या हता, मणिनगर मंदिर जे छे स्वामीनारायण मंदिर तेना जे संस्था जे छे तेना प्रमुख छे पुरुषोत्तम प्रियदासजी स्वामी, तेमनी तबियत छे ते हवे खूब ज नाजुक छे। जे रीते तेमना पर બે વખત પ્લાઝમા થેરેપી પણ તેમને કરવામાં આવી, પરંતુ જે પ્લાઝમા થેરેપી છે તે પણ ફેલ ગઈ, સાથે જ તેમની કિડની અને લંગ્સ છે કે ડિસફંક્શન છે। એટલે કે અત્યારે હાલ જે પ્રમાણે સિમ્સ તરફથી માહિતી સામે આવી રહી છે, હાલ આ જે સિમ્સ હોસ્પિટલ છે તેની અંદર જ પીપી સ્વામી જે છે તે વેન્ટિલેટર ઉપર છે। જે રીતે હોસ્પિટલ તરફથી માહિતી મળી રહી છે તે મુજબ જે સ્વામીજી છે તેમની તબિયત ખૂબ જ નાજુક છે અને પ્લાઝમા જે ટ્રીટમેન્ટ હતી તે પણ ફેલ ગઈ છે। અને જે અત્યારે જે સ્વામીજીની હાર્ટ બીટ છે તે પણ અત્યારે જે કહી શકાય કે ખૂબ જ ક્રિટિકલ છે। જે રીતે ફક્ત 16% જે હાર્ટ બીટ છે, હાર્ટ છે, હૃદય છે તે કામ કરી રહ્યું છે। એટલે કે પીપી સ્વામીની જે તબિયત છે તે નાદુરસ્ત છે, જેના કારણે અત્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાય છે તેમાં પણ ચિંતાનું મોજું ફરી વર્યું છે। જે રીતે કોવિડ પોઝિટિવ તેઓ આવ્યા હતા અને તેમની સારવાર છે તે સિમ્સમાં ચાલી રહી છે, અને તેમની સાથે જ જે 11 મહંતો હતા તે પણ કોવિડ પોઝિટિવ આવ્યા હતા અને તેમની મંદિરની અંદર જ જે તે લોકોને આઇસોલેટ કરવામાં આવ્યા હતા અને સારવાર કરવામાં આવી રહી હતી, જેના કારણે અત્યારે મંદિર પણ કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યું છે। અત્યારે જે રીતે નાદુરસ્ત તબિયત છે એ બિલકુલ જ ક્રિટિકલ કન્ડિશન છે સ્વામીજીની, જેને લઈને અત્યારે જે સ્વામિનારાયણ મંદિરની અંદર પણ જે સાધુ સંતો છે મહંતો છે તેમને બોલાવી લેવામાં આવ્યા છે। અને જે રીતે જે સ્વામીજીની તબિયત ખરાબ છે અને જે રીતે સ્વામીજી છે તે ધામમાં પહોંચી જાય તેવી અત્યારે જે એક આખી સ્થિતિ ઊભી થઈ છે તેને લઈને તમામ તૈયારીઓ પણ સ્વામિનારાયણ મણિનગર મંદિર ખાતે કરી લેવામાં આવી છે। આ જે સિમ્સ હોસ્પિટલનું કોવિડ કેર સેન્ટર અહીંયા છે, જેની અંદર હાલ જે સ્વામીજી છે તે વેન્ટિલેટર પર છે, અને જે રીતે અત્યારે માહિતી મળી રહી છે તે મુજબ જે સ્વામીજી છે તેની તબિયત ખૂબ જ ખરાબ છે, ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં છે સ્વામીજી। અને અત્યારે જે સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તજનો છે તે પણ સ્વામીજી અસ્વસ્થ થાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે, પરંતુ જે પ્રમાણે સિમ્સ તરફથી માહિતી મળી રહી છે તે મુજબ જે ફક્ત 16% જ તેમનું હાર્ટ છે તે કામ કરી રહ્યું છે। જી આયુષી, લાખો હરિભક્તો છે તેમના, તમામે તમામ ભક્તો ઘરે બેઠા ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે તેઓ જલ્દીથી જલ્દી સ્વસ્થ થાય। બિલકુલ, જ્યારથી જે આ સ્વામીજીને કોવિડ પોઝિટિવ આવ્યા તે દિવસથી જ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય છે જે મણિનગર મંદિર છે જે આખા જે તમામ લોકો છે ભરી ભક્તો છે તે જે સ્વામીજીને સારી તંદુરસ્તી માટે પ્રાર્થના કરી રહ્યા હતા, પરંતુ અત્યારે જે રીતે આખા સમાચાર સામે આવ્યા છે કે અત્યારે જે તબિયત છે પીપી સ્વામીજીની ખૂબ જ ખરાબ છે, ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારે રિસ્પોન્સ છે તે નથી મળી રહ્યો ડોક્ટર્સને, ડોક્ટર્સ પણ સ્વામીજીની તબિયતમાં સુધારો આવે તે માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, પ્લાઝમા થેરેપી પણ કરવામાં આવી, અને સાથે જે રીતે કોવિડના કારણે તેમને જે શરીરની અંદર કફ છે તે પણ વધી ગયો હતો, લંગ્સ પણ કામ નથી કરી રહ્યા, અને જે દવાઓને જે અલગ અલગ પ્રકારની દવાઓ આપવામાં આવી પ્લાઝમા થેરેપી કરવામાં આવી તેને લઈને હવે તેમની કિડનીમાં પણ અસર થઈ છે, અને અત્યારે હાલ કિડની છે તે ડિસફંક્શન છે એટલે કે કિડની પણ હવે કામ નથી કરી રહી, તો સાથે જે રીતે હાર્ટ છે તેમાં પણ હવે જે હાર્ટ છે તે કામ કરવાનું ઓછું કરી દીધું છે, ફક્ત 16% જ તેમનું હૃદય છે તે કામ કરી રહ્યું છે, અને હાલ સ્વામીજીને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા છે। પરંતુ જે રીતે અત્યારે જે સમાચારો મળી રહ્યા છે કે સ્વામિનારાયણ મંદિરના કોઈ પણ ઓફિશિયલી મંદિર તરફથી ઓફિશિયલી ડિક્લેરેશન નથી કરવામાં આવ્યું, પરંતુ જે સમાચારો મળી રહ્યા છે તે મુજબ તેવા પણ સમાચારો છે કે સ્વામીજી છે તે હવે નથી રહ્યા, પરંતુ અત્યારે જ્યાં સુધી ઓફિશિયલી ડિક્લેરેશન નથી થયું ત્યાં સુધી કંઈ પણ કહેવું શક્ય નથી। જે રીતે અત્યારે સપોર્ટ સિસ્ટમ પર છે અને સપોર્ટ સિસ્ટમ હટાવશે ત્યારબાદ જ ખ્યાલ આવશે, પરંતુ જે રીતે અત્યારે સ્વામિનારાયણ મંદિર ખાતે પણ જે સંતો મહંતોને બોલાવી લેવામાં આવ્યા છે, જે રીતે તમામ તૈયારીઓ છે તે પણ
કરી લેવામાં આવી છે સ્વામીજીને લઈને, ત્યારે હવે જે અત્યારે સિમ્સ હોસ્પિટલ જ્યારે ઓફિશિયલ ડિક્લેરેશન કરશે અથવા તો સ્વામિનારાયણ મંદિરમાંથી કોઈ ઓફિશિયલી ડિક્લેરેશન કરશે ત્યારે જ જે સ્વામીજીને લઈને જે અનેક સમાચારો સામે આવ્યા છે તેની સ્પષ્ટતા છે તે થશે, પરંતુ જે રીતે બે બે વખત પ્લાઝમા થેરેપી કરવામાં આવી તે પણ ફેલ ગઈ છે, જે અત્યારે સપોર્ટ સિસ્ટમમાં રાખવામાં આવે છે, શરૂઆતથી જ કોવિડ પોઝિટિવ આવ્યા તેના પ્રથમ દિવસથી તેમને ઓક્સિજન લેવામાં પણ ઘણી તકલીફ પડી રહી હતી, અલગ અલગ તેમના પર કહી શકાય કે ટ્રીટમેન્ટો તેમને આપવામાં આવી પરંતુ તમામ ટ્રીટમેન્ટ પણ ફેલ જઈ રહી છે, ત્યારે હવે જે રીતે અત્યારે સપોર્ટ સિસ્ટમ પર છે પરંતુ તેમનો 70% બોડી છે તે કામ નથી કરી રહી, એટલે કે ફક્ત ઓફિશિયલી ડિક્લેરેશનની અત્યારે રાહ જોવામાં આવી રહી છે, પરંતુ સ્વામિનારાયણ મંદિરમાં જે મણિનગર ખાતે આવેલું છે તેમાં જે તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે અને અત્યારે હરિભક્તોમાં પણ ખૂબ જ કહી શકાય કે જે તેઓ ઉદાસ જોવા મળી રહ્યા છે કારણ કે સ્વામીજીની તબિયત બિલકુલ નાજુક છે. હજી ડોક્ટરોનું શું કહેવું છે આયુષી? જે રીતે સિમ્સ તરફથી જે તે લોકો ડિક્લેરેશન આપતા હોય છે તે મુજબ ફક્ત 16% હૃદય કામ કરી રહ્યું છે સ્વામીજીનું, જે રીતે બે વખત પ્લાઝમા થેરેપી કરવામાં આવી, હાલ તેમની કિડની છે તે પણ ડિસફંક્શન છે, સાથે લંગ્સ પણ કામ નથી કરી રહ્યા, ફેફસા પણ તેમના ખૂબ જ જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે ખૂબ જ નબળા પડી ગયા છે, તેમને અત્યારે હાલ જે રીતે ડાયાલિસિસ પણ ગઈકાલે કરવામાં આવ્યો હતો, ડાયાલિસિસ સપોર્ટથી કિડની ફંક્શન કરાવવામાં આવી હતી પરંતુ તે પણ ફેલ ગઈ છે, અને અત્યારે હાલ તેમને જે બીજો એક ડોઝ છે તે પણ ગઈકાલે તેમને આપવા માટે જે ડાયાલિસિસનું જે ડિક્લેરેશન છે તે કર્યું હતું, પરંતુ હજુ પણ જે સ્વામીજી છે તેમની તબિયત ખૂબ જ ક્રિટિકલ છે તેવું હોસ્પિટલના સત્તાધીશો કહી રહ્યા છે, ત્યારે કઈ રીતે અત્યારે હાલ જે અત્યારે સપોર્ટ સિસ્ટમ પર રાખવામાં આવ્યા છે અને આગળ કઈ પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે તેનું જે તે લોકો બુલેટિન છે તે બહાર પાડતા હોય છે તેમાં વધુ વિગતો મળશે, પરંતુ જે રીતે વાતચીત કરી છે સામે આવી છે સિમ્સ હોસ્પિટલ તરફથી તે મુજબ ખૂબ જ ક્રિટિકલ કન્ડિશન છે સ્વામીજીની, અને જે સ્વામીજી છે તે અત્યારે હાલ સપોર્ટ સિસ્ટમ પર તેમને રાખવામાં આવ્યા છે, કોવિડ પોઝિટિવ આવ્યા ત્યારબાદ જે તમામ સારવાર આપવામાં આવતી હતી આ સિમ્સ હોસ્પિટલની અંદર હાલ સ્વામીજી છે સપોર્ટ સિસ્ટમ પર છે, અને જે કોવિડ કેર સેન્ટર છે તેમાં અને સાથે જે સ્વામીજીની સાથે 11 વધુ જે સાધુ સંતો છે તેમને પણ પોઝિટિવ તેઓ આવ્યા હતા, તેમની સારવાર છે મણિનગર મંદિરની અંદર જ ચાલતી હતી અને તેમની તમામની તબિયત છે તે સ્થિર હતી, પરંતુ સ્વામીજીની તબિયત ખૂબ જ ખરાબ હતી અને હાલ પણ સ્વામીજીની તબિયત છે ખૂબ જ ક્રિટિકલ છે. જી આયુષી, બે વખત તેમની પ્લાઝમા થેરાપી કરવામાં આવી અને બે વખત પ્લાઝમા થેરાપી સફળ રહી અને ત્યારબાદ તેમનો રિપોર્ટ નેગેટિવ આવ્યો, પરંતુ પ્લાઝમા થેરાપી જે કરવામાં આવી તેની આડઅસર થઈ હોય શરીરને તેવું લાગી રહ્યું છે. બિલકુલ, જે પ્લાઝમા થેરેપી તો તેમને કરવામાં આવી હતી પરંતુ તેની પણ જે અસર થવી જોઈએ તે પ્રકારે નથી થઈ અને જે અન્ય દવાઓ તેમને આપી હતી તેના રિએક્શનના કારણે તેમનું કિડની અને લંગ્સમાં તેની અસર થઈ છે અને કિડની છે તેને ગઈકાલે પણ કિડનીમાં જે ડાયાલિસિસના સપોર્ટથી કિડનીનું ફંક્શન શરૂ કરવામાં આવ્યું હતું, જે એક વખત જે કિડની માટે ડાયાલિસિસની સિસ્ટમ છે તે શરૂ કરાઈ હતી, પરંતુ ત્યારબાદ ગઈકાલે બપોરે પણ બીજી એમને ડાયાલિસિસ બીજી વખત કરવામાં આવ્યું, પરંતુ તેમ છતાં પણ કિડની છે સપોર્ટ નથી કરી રહી. ત્યારબાદની જો વાત કરીએ તો તેમના લંગ્સ પણ ડિસફંક્શન છે, એટલે કે તેમને લંગ્સ પણ કામ નથી કરી રહ્યા. હૃદયની વાત કરીએ તો હૃદય ફક્ત 16% જ કામ કરી રહ્યું છે, એટલે કે જે 16% કામ કરી રહ્યું છે તે પણ અત્યારે હાલ જે રીતે વેન્ટિલેટરનો સપોર્ટ છે સપોર્ટ સિસ્ટમ પર છે તેના કારણે જે અત્યારે ફંક્શન છે તે 16% કરી રહ્યું છે, પરંતુ જ્યારે સપોર્ટ સિસ્ટમ કાઢવામાં આવશે ત્યારબાદ જે હૃદય છે તે પણ કામ કરવાનું બંધ કરી દેશે. અત્યારે સ્વામીજી 80% તેમની બોડી છે તે કામ નથી કરી રહી, એટલે કે જે પ્લાઝમા થેરેપીનો પણ પ્રયોગ કરવામાં આવ્યો તેમ છતાં પણ સ્વામીજીની તબિયત છે તેમાં કોઈ સુધારો સામે નથી આવ્યો, અને જે સિમ્સ હોસ્પિટલ છે તેમના દ્વારા પણ તમામ અત્યારે સારવાર છે તે તમામ પ્રકારની સારવાર આપવામાં આવી, પરંતુ અત્યારે બિલકુલ ક્રિટિકલ કન્ડિશનમાં છે સ્વામીજી અને કોઈ પણ પ્રકારે તેમનામાંથી જે તેમની તમામ ટ્રીટમેન્ટો જે કરવામાં આવી છે તેનો પણ કોઈ પોઝિટિવ જે રિસ્પોન્સ છે તે નથી આવી રહ્યો. કિડની પણ ડિસફંક્શન છે, ડાયાલિસિસ કરવામાં આવ્યા છે, પ્લાઝમા થેરેપી પણ કરવામાં આવી અને લંગ્સ પણ ડિસફંક્શન છે, એટલે કે ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનમાં હાલ પીપી સ્વામી છે તેવું કહી શકાય. જી આયુષી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો પીપી સ્વામી કે જેમની તબિયત અત્યારે નાજુક છે, તેઓ છેલ્લા 5 દિવસથી વેન્ટિલેટર પર છે, બે વખત તેમની પ્લાઝમા થેરાપી પણ કરવામાં આવી પરંતુ તેમનો રિપોર્ટ નેગેટિવ આવ્યો છે, પરંતુ દવાની આડઅસર જોવા મળી હોય તેવું લાગી રહ્યું છે.
પરસોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજ કે જેઓની તબિયત અત્યારે નાજુક છે, સિમ્સ હોસ્પિટલમાં તેઓની સારવાર ચાલી રહી છે, તબિયત વધુ કથળી રહી છે, 5 દિવસથી તેઓ વેન્ટિલેટર પર છે, ફેફસાની તકલીફ વધતા તેઓને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા છે અને ડોક્ટરોનું કહેવું છે કે સ્વામીજીના હૃદયના ધબકારા હજુ ચાલુ છે, 3 ડોક્ટરો તેમની દેખરેખ હેઠળ છે, મુંબઈથી આ 3 ડોક્ટરોને સ્પેશિયલ બોલાવવામાં આવ્યા છે, નાજુક સ્થિતિને ધ્યાનમાં રાખીને આસપાસના વિસ્તારોમાં મોકલેલા સંતોને મણિનગર પરત બોલાવી લેવામાં આવ્યા છે, ડોક્ટરો દ્વારા તમામ પ્રકારના પ્રયાસો કરવામાં આવ્યા છે, તો લાખો હરિભક્તો કે તેઓ ઘરે બેઠા પ્રાર્થના કરી રહ્યા છે, એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી પીપી સ્વામીજીની તબિયતમાં સુધારો આવે। આચાર્ય સ્વામીજી પાસે 3 સંતોને પણ રાખવામાં આવ્યા છે, બાકીના તમામ સંતોને આસપાસના વિસ્તારના મંદિરોમાં સ્થળાંતર કરવામાં આવ્યા। ગાદી સંસ્થાનના આચાર્ય પીપી સ્વામી કે તેમની તબિયત વધુ કથળી છે, મણિનગર ગાદી સંસ્થાનના આચાર્ય છે પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામી અને તેમની તબિયત નાજુક છે, વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા છે। જોકે ડોક્ટરોનું કહેવું છે કે સ્વામીજીના હૃદયના ધબકારા હજુ ચાલે છે, મુંબઈથી 3 ડોક્ટરો બોલાવવામાં આવ્યા છે, તેમને કોરોના થયો, કોરોનાનો રિપોર્ટ તેમનો પોઝિટિવ આવ્યો, ત્યારબાદ તેઓને સારવાર આપવામાં આવી અને પ્લાઝમા થેરાપી પણ 2 વખત કરવામાં આવી, જોકે પ્લાઝમા થેરાપી સફળ રહી, તેમનો કોરોનાનો રિપોર્ટ નેગેટિવ આવ્યો પરંતુ દવાની આડઅસર થઈ।